નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છીએ સોફ્ટ પરાઠા, જે મેંદાના લોટમાંથી મેં બનાવેલા છે, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ સોફ્ટ બને છે। ચાલો આપણે તેને બનાવવાની તૈયારી કરી લઈએ। સૌ પ્રથમ એક વાસણમાં 1 કપ જેટલો મેંદો લેશું। મેંદાને મેં પહેલાથી જ ચાળી લીધો છે। સ્વાદ મુજબ એમાં મીઠું એડ કરશું। મીઠું એડ કર્યા બાદ અડધી ટેબલ સ્પૂન જેટલી ખાંડ છે એને એડ કરશું। 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે તેને એડ કરી દઈએ। હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરું છું। તમે તમારા સ્વાદ મુજબ એમાં ઘી એડ કરી શકો છો। હવે આપણે એને મોણ આપીશું। ઘીથી સરસ રીતે મોણ આપ્યા બાદ આપણે એને લોટ બાંધી લેશું। લોટ આપણે હુંફાળા દૂધથી બાંધવાનો છે। લોટ આપણે હુંફાળા દૂધથી બાંધીશું, જેથી કરીને આપણે પરાઠા છે એકદમ સોફ્ટ બને। થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। લોટ આપણે સોફ્ટ જ બાંધવાનો છે। લોટ આપણો સરસ રીતે બંધાઈ ગયો છે। હવે આપણે એને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું। ઢાંકણ ઢાંકીને આપણે રાખી દેવાનું છે, જેથી કરીને 15 મિનિટ એને રેસ્ટ મળી જાય। 15 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે જોઈ લઈએ, આપણો લોટ છે એ સરસ રીતે મોણથી સરસ રીતે કૂક થઈ ગયો છે। લોટ છે આપણો સરસ રીતે થઈ ગયો છે। હવે આપણે એના પરાઠા વળી લઈએ। પરાઠા વણવા માટે મેં અહીંયા એક પાટલું લીધો છે। એની ઉપર આપણે લુવા રાખીશું। લુવા આપણે લોટ અને તેલથી બંનેથી ગ્રીસ કરીને રાખીશું। એકી સાથે 3 લુવા રાખીને એક મોટો પરાઠો વણવાનો છે આપણે, જેથી કરીને પરાઠા છે એ સોફ્ટ બને। જો તમે મેંદાની રોટી બનાવતા હો તો આપણે લોટ છે હંમેશા જાડો જ રાખવો પડે, નકર છે એ કડક થઈ જાય છે। હવે આપણે એને વણી લઈશું। મેંદાના લોટના પરાઠા એકદમ સોફ્ટ બને છે। આપણે એકદમ મોટા પરાઠા વણવાના છે, જેના માટે હું વધારે લોટ લગાવીને પાટલા જેવડું છે પરાઠું વણી લઈશ, જેથી કરીને એકદમ મોટો બને અને જાડો બને। પરાઠા છે વણાઈને રેડી થઈ ગયા છે। એવી રીતે બધા પરાઠાને વણીને આપણે શેકી લેવાના છે। હું અહીંયા નોનસ્ટિકી તવાનો ઉપયોગ કરું છું, તમે નોર્મલ તવાનો પણ ઉપયોગ કરી શકો છો। પરાઠાને આપણે બંને સાઈડ સરસ રીતે શેકી લેવાના છે। આપણો પરાઠા છે એ બનીને રેડી થઈ ગયા છે। એવી જ રીતે આપણે બીજો પરાઠો છે એને પણ શેકી લેશું। બંને પરાઠા કૂક થઈ ગયા છે। હવે આપણે એને સર્વ કરી લઈએ। મેંદાના લોટના પરાઠા બનીને રેડી થઈ ગયા છે, એકદમ સોફ્ટ બને છે। એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે આપણે જોઈ લઈએ કેવા બનેલા છે। એકદમ સોફ્ટ અને રૂમાલી રોટી જેવા બનેલા છે। એકવાર જરૂરથી ટ્રાય કરજો। મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। આવજો।